દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો। દાહોદ શહેર સહિત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે। શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો છે। જાલત, રાબડાલ, ગલાલિયા, વાડ, છાપરી, જેકોટ સહિત વિસ્તારમાં વરસાદ થયો છે। વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે। તો આ વરસાદ થતાં જ ખેડૂતો ખુશખુશાલ થઈ ઉઠ્યા છે અને તેમની ચિંતા દૂર થઈ છે।